Audio Jungle. Audio Jungle. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું ભંડારામાં બને એવું બટાકાનું શાક બનાવવા જઈ રહી છું, જેની અંદર હું લસણ અને કાંદાનો ઉપયોગ બિલકુલ નહીં કરું. તો એના માટે મેં આ 3 બટાકા છે, જેને મેં બાફીને છોલીને તૈયાર કરી દીધા છે. એના માટે જે ખાસ મસાલો છે તે આપણે તૈયાર કરી લઈએ. પહેલાં આ 1 ચમચી આખા ધાણા છે અને 1 ચમચી વરિયાળી છે અને અડધી ચમચી જીરું છે. આ ખાસ એનો મસાલો છે, જેના લીધે આ શાકમાં સારો ટેસ્ટ આવશે. 1 ટામેટું છે નાનું, અને આ આખા મસાલા લીધા છે. આ જે સ્ટાર એનસ છે, 2 તજના ટુકડા છે નાના, અને આખા લાલ મરચાં છે સૂકા, અને અડધી ચમચી જેટલું જીરું છે. આદુ અને મરચાંની પેસ્ટ છે, અને આ સૂકા પાવડર ફોર્મમાં મસાલા. આ કાશ્મીરી લાલ મરચું છે 1 ચમચી, 1 ચમચી ધાણા જીરું છે, પોણી ચમચી, અને અડધી ચમચી હળદર છે, અને આ ગરમ મસાલો છે. હવે આપણે પહેલાં આ મસાલો તૈયાર કરી લઈએ. આ મસાલો નાખવાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો હવે આપણો મસાલો ગ્રાઇન્ડ થઈ ગયો છે. આ રીતનો મસાલો કરી લેવાનો. હવે આપણે ચાલુ કરીએ. આ મેં દેશી ઘી લીધું છે. તમે તેલમાં બનાવવા માંગતા હો તો તેલમાં પણ બનાવી શકો. બે મોટા ચમચા જેટલું લઈ લેવાનું. હવે એની અંદર આ જીરું અને આ બધો જે આખો મસાલો લીધો છે એ પણ નાખી દેવાનો. લવિંગ પણ મેં લીધા છે 2 થી 3. રાઈનો ઉપયોગ નથી કર્યો મેં આમાં. હવે બટાકાનું શાક છે એટલે એની અંદર હું અડધી ચમચી હિંગ પણ નાખી દઈશ. હવે જે આ મસાલો મેં મિક્સીમાં ગ્રાઇન્ડ કરીને રાખેલો હતો એની હું 2 ચમચી નાખીશ ફક્ત. એને બરાબર ઘીમાં શેકી લેવાનો. હવે મસાલો બરાબર શેકાઈ ગયો છે, તો હવે આ 1 ટામેટું જે મેં કાપ્યું છે ઝીણું એ નાખી દઈશ. ગેસની ફ્લેમ મીડિયમ આંચ પર જ રહેવા દેવાની છે. હવે આ આદુ અને મરચાંની પેસ્ટ. હવે સ્વાદ અનુસાર મીઠું. હવે આ થોડીક કસૂરી મીઠું. હવે આ જે પાવડર ફોર્મમાં મસાલા લીધા છે એ પણ આપણે અંદર એડ કરી લઈશું. હવે આપણે આ બાફેલા બટાકા અંદર એડ કરી દઈશું. હવે બટાકાને બરાબર મસાલા સાથે મિક્સ કરી દીધા છે. હવે તમારે કોરું શાક ખાવું હોય તો તમે કોરું બી શાક ખાઈ શકો, પણ હું એની અંદર આ 2 કપ જેટલું પાણી એડ કરીશ, એટલે થોડું ગ્રેવીવાળું શાક બનાવવાની છું, એટલે પૂરી સાથે સારી રીતના ખાઈ શકાય એવું, જે આપણે ભંડારામાં ખાઈએ છીએ ને એવું. હવે આપણે એની અંદર થોડું ચટપટું લાગે એટલા માટે થઈને થોડું આ અડધી ચમચી જેટલું આમચૂર પાવડર નાખી દઈશું. તમારા બટાકા બરાબર બફાયા ન હોય તો એને થોડાક મેશ કરી લેવાના, જેથી આ રીતનો દેખાવ આવશે એનો. હવે આપણું શાક તૈયાર થઈ જ ગયું છે. હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે ભંડારામાં બને એવું. તો હવે એની ઉપર હું આ કોથમીર નાખી દઈશ. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો હવે આપણે ડીશમાં સર્વ કરી લઈએ.
આ શાકને તમે પૂરી સાથે, રોટલી સાથે, પરાઠા સાથે, રોટલા સાથે પણ ખાઈ શકો. આ પૂરીની રેસિપી અલગથી આવશે. તો તૈયાર છે આપણું ભંડારામાં બને એવું બટાકાનું શાક અને પૂરી. Audio Jungle.